દોસ્તો, આગળ વધીએ પહેલાં સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવો અને હા, બેલ બટન પણ જ દબાવો, જેથી અમારા અપલોડ કરેલા દરેકે દરેક વિડીયો તમને સૌથી પહેલા અને જલ્દી મળી શકે. બે દ્રવ્યો આલ્ફા 1 અને આલ્ફા 2, બે દ્રવ્યોના આલ્ફા 1 અને આલ્ફા 2, બોલો આલ્ફા 1 અને આલ્ફા 2 શું છે? તાપમાનનો અવરોધકતા ગુણાંક, યાદ છે ને? તો બે દ્રવ્ય છે, બે દ્રવ્ય માટે આલ્ફા 1 અને આલ્ફા 2 આપી દીધા છે, તો જેને આપણે નોંધી લઈએ. આલ્ફા 1 ઇઝ ઇક્વલ્સ ટુ 6×10⁻⁴ સેલ્સિયસ ઇનવર્સ. બીજો આલ્ફા 2 આપી દીધું છે, કેટલું છે? −5×10⁻⁴ સેલ્સિયસ ઇનવર્સ. પ્રથમ દ્રવ્ય માટે અવરોધકતા, મતલબ આ પહેલાની ρ20, યસ, પ્રથમ દ્રવ્ય માટે અવરોધકતા ρ20 છે, તો ρ21 લખીએ. અને ρ21 2×10⁻⁸ ઓહમ ઇન્ટુ મીટર છે. હવે આ બે દ્રવ્યના મિશ્રણથી એક એવું દ્રવ્ય બનાવવું છે કે જેની અવરોધકતા તાપમાન સાથે બદલાતી ન હોય. આપણે ભણી ગયા છીએ કે બે દ્રવ્યને ભેગા કરીને કોઈ એલોય બનાવીએ, મિશ્ર ધાતુ બનાવીએ, તો મિશ્ર ધાતુની અવરોધકતા લગભગ ચેન્જ નથી થતી, આપણે ખબર છે ને? એટલે તો પ્રયોગ દરમિયાન ટંગસ્ટન ના ને બધા વાયર, નાઇક્રોમ ના બધા વાયર વાપરવામાં આવે છે. તો એવું દ્રવ્ય, આ બે આલ્ફા 1 અને આલ્ફા 2 સંયોજકતા ધરાવતા બે દ્રવ્ય પરથી એક એવું દ્રવ્ય બનાવવું છે કે જેની અવરોધકતા સમય સાથે બદલાય નહીં. અહીંયા ધ્યાન રાખીશું કે બંને દ્રવ્યોની મદદથી, દ્રવ્યોથી બનેલા પદાર્થની અવરોધકતા સમય સાથે બદલાય નહીં. મિત્રો, અવરોધકતા બદલાય નહીં એનો અર્થ શું થયો? કોન્સ્ટન્ટ રહે, કોન્સ્ટન્ટ રહે, ને કોન્સ્ટન્ટ રહે તો ડેરિવેટિવ ટર્મ કેવું, ટર્મ્સ કેવું આવશે, એનો વિકલિત પદ કેવું આવે? ઝીરો થાય. કોન્સ્ટન્ટ માટે વિકલિત પદ શું થશે? ઝીરો. તો જો રો થીટા અચળ, તો ડી રો થીટા ડિવાઇડેડ બાય ડી થીટા બરાબર શું લખીશું? ઝીરો. આ ટર્મ્સ ને સમજવું જરૂરી છે. ઓકે, બીજું કઈ કહ્યું છે આપણને? તો કે યસ, સંદર્ભ તાપમાન 20 ડિગ્રી લો. સંદર્ભ તાપમાન 20 ડિગ્રી લો, ઇટ મીન્સ થીટા નોટ વિલ બી 20 ડિગ્રી સેલ્સિયસ. બસ, તો આપણે હવે એને સમજી લઈએ. બે દ્રવ્ય છે, આ દ્રવ્ય 1 અને દ્રવ્ય 2 માટે. તો આપણે બીજું કઈ કહ્યું છે? યસ, બીજા દ્રવ્ય માટે ρ22 કેટલું, મતલબ અહીંયા આપણને ρ20 અને જે સેકન્ડ નંબર છે એ ફાઇન્ડ કરવાનું છે. ρ21 આપી દીધું છે, ρ20 સેકન્ડ નંબર આપણે ફાઇન્ડ કરવાનું છે. ઓકે, તો આપણે બંનેથી બનેલા દ્રવ્યની અવરોધકતા, ધારો કે નવા દ્રવ્યની અવરોધકતા રો થીટા છે, તો રો થીટા માટે આપણે સંદર્ભ તાપમાન કેટલું લેવાનું કહ્યું છે આપણને? 20 લેવાનું કહ્યું છે. તો રો થીટા ઇઝ ઇક્વલ્સ ટુ ρ21 + α 20 - કેટલા થશે? θ-20. ઓકે, કેટલા થશે? θ-20. ખ્યાલ આવી ગયો? આપણું મુખ્ય સૂત્ર છે આ, કહે છે જે નવું દ્રવ્ય બનશે એના માટે આ 20, જે આપણને કહ્યું છે કે સંદર્ભ તાપમાન, સંદર્ભ તાપમાન આપણને કેટલું લેવાનું કહે છે? 20 ડિગ્રી. ઓકે, દેટ ઇઝ રો થીટા. તો હવે આને આપણે ડેરિવેશન કરીએ, વિકલન કરતા આવડે છે, તો વિકલન કેટલું થશે? ડી રો થીટા ભાગ્યા ડી થીટા કેટલું થશે? આની અંદર જશે તો અચળ થઈ જશે, અચળ નું વિકલન શું થઈ જશે? પહેલા પદ નું 0. આની અંદર જશે તો આના બે ટર્મ થશે, કયા કયા થશે? એક તો ડી ડી થીટા
रो 20 अल्फा थीटा माइनस डी डी थीटा अल्फा इनटू 20 दिस इज ऑल्सो अगेन जीरो टर्म कारण के अचल छे तो अपनी पास एक ज पद रहेशे जेमा थीटा नो विकलन शुं थई जशे बस तो अपनी पास पद रहेशे डी रो थीटा अपॉन डी थीटा विल बी रो 20 इनटू अल्फा આમાં આપણે બે દ્રવ્યનો ઉપયોગ કરે છે બરાબર એક આલ્ફા 1 વાળો અને એક આલ્ફા 2 વાળો તો આલ્ફા 1 વાળા માટે દ્રવ્યની અવરોધકતાને 1 કહીશું અને 2 માટે 2 કહીશું તો આપણે અહીંયા ધ્યાન આપીએ પ્રથમ દ્રવ્ય માટે ચલો d rho theta upon d theta અને એને શું નામ આપીએ 1 इट इक्वल्स टू आपके पास कितना छे रो 20 નું ઇક્વેશન એને 1 નામ આપી અને આને પણ આલ્ફા 1 નામ આપી ઓકે અને બીજા દ્રવ્ય માટે શું લખીશું d rho theta upon d theta આને 2 નામ આપીએ તો રો 20 પણ શું થશે 1 અને આલ્ફા સોરી રો 22 અને આલ્ફા પણ 2 થશે નવું દ્રવ્ય કયા બેની મદદથી બને છે આ બેની મદદથી બને છે તો નવું દ્રવ્ય નવા દ્રવ્ય માટે d rho theta upon d theta is equals to d rho theta upon d theta પહેલા દ્રવ્યનો ઉપયોગ કર્યો પછી બીજા દ્રવ્યનો કયાનો d rho theta upon d theta અને આ બીજા દ્રવ્યનો ઉપયોગ કરેલો ચલો આપણે પહેલા જ કહ્યું છે d rho theta upon d theta નું વેલ્યુ કેવી 0 હોય તો જ rho theta કેવું મળશે આપણને અચળ મળશે આપણે લઈ લીધું છે પહેલા rho theta અચળ હોવા માટે એનું વિકલિતનું પદ કેવું હોવું જોઈએ 0 તો આને 0 લઈ લઈએ ઓકે d rho theta upon d theta 1 ની વેલ્યુ કેટલી છે rho 20 1 alpha 1 પ્લસ rho 20 આપી દીધેલી છે તો આપણે હવે આલ્ફા રો 22 ને શોધવાનું છે તો રો 22 ને કરતા બનાવીએ તો આ પદ આ બાજુ જશે તો કેવું થઈ જશે માઇનસ તો કેટલા થશે રો 21 આલ્ફા 1 ને આ એના નીચે આવશે તો શું થઈ જશે આલ્ફા 2 બધી જ વેલ્યુ લખી દઈએ ધીસ ઇઝ માઇનસ અને રો 21 ની વેલ્યુ આપણને કેટલી આપી દીધી છે 2 ઇન્ટુ 10 રેસ ટુ યસ 2 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 8 આલ્ફા 1 ની વેલ્યુ કેટલી છે 6 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 4 એન્ડ લાસ્ટ વન માઇનસ 5 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 4 ઓકે કઈ વેલ્યુ જતી રહેશે માઇનસ 4 સાદરૂપ આપો રો 22 માટે સોરી રો 22 માટે સાદરૂપ કેટલું થશે જવાબ કેટલો આપે છે 2.4 ઇન્ટુ 10 રેસ ટુ યસ માઇનસ 8 2.4 ઇન્ટુ 10 2.4 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 8 બોલો આનો એકમ કેટલો થાય અવરોધકતા નો એકમ યસ ઓહમ ઇન્ટુ મીટર તો બંને દ્રવ્ય માટે તમે ગણી શકો